આજે આપણે બનાવીશું બ્રેડના ગુલાબજામુન। એના માટે વ્હાઈટ બ્રેડ લીધા છે, 1 વાટકી ખાંડ, કાજુ બદામના ટુકડા, ઘી, એલચી, દૂધનો પાવડર। હવે બ્રેડની ધારને કટ કરી લઈશું। આ બ્રેડની ધારને ફેંકવાની જરૂર નથી, એના તમે લાડુ પણ બનાવી શકો છો, જેનો વિડીયો મારી ચેનલ પર જોઈ શકો છો। હવે એક મિક્સર જારમાં બ્રેડના ટુકડા નાખીને પીસી લઈશું। આ પ્રમાણે પીસાઈ જવું જોઈએ। હવે એક મોટા વાસણમાં બ્રેડનો ભૂકો કાઢી લઈશું। એક ચમચી દૂધનો પાવડર નાખવાનો। થોડું ઘી નાખવાનું। ધીરે ધીરે થોડું દૂધ નાખતું જવાનું। આ પ્રમાણે લોટની જેમ બાંધી લઈશું। હવે થોડું ઘી નાખીશું। હવે મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું। હવે બોલની વચ્ચે કાજુ બદામના થોડા ટુકડા નાખીશું અને હળવા હાથે વારી લઈશું। વધારે દબાવશો નહીં। હવે ચાસણી બનાવવા માટે 1 વાટકી ખાંડ લઈશું અને 1 વાટકી પાણી લઈશું। હવે 3 ઇલાયચી નાખીશું।
ચાસણી થોડી ચીપચીપી થાય ત્યાં સુધી થવા દઈશું. તાર કરવાની જરૂર નથી. આ રીતના બધા બોલ તૈયાર થઈ ગયા છે. હવે તેલ મીડિયમ ગરમ થઈ ગયા પછી બધા બોલ તળી લઈશું. ધ્યાન રાખજો, તેલ વધારે ગરમ ના હોય, નહીં તો બોલ ફાટી જશે. આ રીતે બ્રાઉન થાય એટલે કાઢી લઈશું અને ચાસણીમાં 1.5 થી 2 કલાક માટે રાખીશું. બ્રેડના સ્વાદિષ્ટ ગુલાબ જાંબુન તૈયાર છે.